નમસ્કાર મિત્રો, સ્વાદ સંહિતામાં આપણું સ્વાગત છે. આપણે ફરી વાડીમાં આવી ગયા છીએ. આજે આપણે ચટાકેદાર જુવારનો ખાટો લોટ બનાવીશું. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં જો સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી લેશો. તો સૌથી પહેલાં આપણે મસાલો તૈયાર કરી લઈશું. એને માટે 8થી 10 લીલા મરચાં, 2 ટુકડા આદુ અને 15થી 20 લસણની કળી લઈશું. મરચાં મોડા હોવાથી અમે વધારે લીધા છે. તમે તમારી ઈચ્છા મુજબ લઈ શકો છો. એને આપણે બરાબર વાટી લઈશું. મિત્રો, તમે આને મિક્સરમાં પણ વાટી શકો છો, પણ હાથથી વાટેલાનો સ્વાદ કંઈ અનેરો હોય છે. 1 ચમચી મીઠું નાખીશું અને અડધી ચમચી જીરું નાખીશું. હવે આપણે ખીરું બનાવી લઈએ. આ 300 ગ્રામ દહીં લીધું છે. 750 ml પાણી, સ્વાદ મુજબ મીઠું, થોડીક હળદર અને અડધી ચમચી જીરું નાખીશું. ખાંડેલી આદુ લસણ મરચાંની પેસ્ટ નાખીશું. એને વલોણીથી મિક્સ કરી લઈએ. અઢીસો ગ્રામ જુવારનો લોટ લઈશું. હવે લોટ અને આ મિશ્રણને ભેગું કરીને ફરીથી બરાબર મિક્સ કરી લઈએ. મિત્રો, આ રેસીપીમાં જેટલો લોટ હોય છે એનાથી 3 ગણું પાણી લેવાનું હોય છે. જો તમારી પાસે દહીં ના હોય તો ખાટી છાશ પણ વાપરી શકો. બધું મિશ્રણ બરાબર એક રસ થાય ત્યાં સુધી આપણે હલાવીશું. એને માટે તમે બ્લેન્ડરનો પણ ઉપયોગ કરી શકો છો. આ રીતનું ખીરું તૈયાર થઈ ગયું છે. વઘાર માટે 1 ચમચો સિંગ તેલ, 1 ચમચી રાઈ નાખીશું. એક ચમચી જીરું નાખીશું. અને હવે ખીરું નાખીશું. અને આને સતત હલાવતા રહીશું. જેમ જેમ હલાવશો તેમ ઘટ્ટ થતું જશે. થોડુંક બફાઈ જાય એટલે 50 ગ્રામ સિંગદાણા નાખીશું, જેને અમે 10 કલાક જેટલા પલાળી રાખેલા છે. મિત્રો, આ રેસીપીને તમે વઘાર કર્યા પછી કુકરમાં પણ બાફી શકો છો. જો કુકરમાં બાફો તો 5 વિસલ વગાડવાની હોય છે.
હવે આપનો ચટાકેદાર ખાટો લોટ તૈયાર થઈ ગયો છે. હવે એને સર્વ કરવા માટે આપણે એક બાઉલમાં કાઢીએ. એમાં ઉપર કાચું સિંગ તેલ નાખીશું, લીલા ધાણા નાખીશું અને જો તમે લસણ ખાતા હોવ તો લીલું લસણ પણ નાખી શકો છો. આ ખાટો લોટ ખૂબ જ ટેસ્ટી હોય છે અને ખૂબ જ ઓછા સમયમાં તૈયાર થઈ જતો હોય છે. તો મિત્રો, જો તમને આ રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ પણ કરજો અને જો સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો જરૂરથી કરજો. ધન્યવાદ.